કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 12 આંકડાશાસ્ત્ર પ્રામાણ્ય વિતરણ. આ પહેલાં આપણે ઉદાહરણ નંબર 1 અને ઉદાહરણ નંબર 2 એ તમારે ગણવાના છે, એ સ્વાધીના દાખલા, કેમ કે એની એક્સ્ટ્રા રીત છે એ આપણે આની પહેલાંના વિડીયોમાં જોઈ ગયા છીએ. ઉદાહરણ નંબર 3થી સ્ટાર્ટ કરી. કોઈ એક શહેરની ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વર્ગોમાં વિદ્યાર્થીની સંખ્યા પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. વર્ગોમાં વિદ્યાર્થીઓની સરેરાશ એટલે મ્યુ 50 છે. તેનું પ્રમાણિત વિચલન એટલે કે સિગ્મા 15 છે. જો યાદર્શિક રીતે કોઈ એક વર્ગ પસંદ કરવામાં આવે તો તે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 68થી વધુ હોય તેમજ તે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 32થી ઓછી હોય તેની સંભાવના શોધો. 68થી વધુ અને 32થી ઓછી, તો આપણને એક્સ આપ્યું છે અને બીજામાં આપેલ છે, તો એના ઉપરથી પહેલાં આપણે ઝેડ શોધી લઈએ. ઉદાહરણમાં આ રીતે આપેલ છે, પણ આપણે જેમ ગણી છે કે પહેલાં એને ઝેડમાં બદલી, ઝેડ બરાબર એક્સ માઇનસ મ્યુના છેદમાં સિગ્મા. સૂત્ર મૂકશું, એની કિંમત મૂકી 68 - 50 / 15 એટલે 1.2 આવ્યું, બરાબર. આપણે આગળ ગણતરી કરશું, આ રીતે સંકેતમાં નહીં લખીએ, જેમ આગળના વિડીયો જોજો એમ પ્રમાણે કરવાનું છે. હવે આપણને એમ કીધું છે કે એક્સની કિંમત 68થી વધુ એટલે ગ્રેટર ધેન ઓર ઇક્વલ, એને ઝેડમાં ફેરવો, એક્સ એટલે ઝેડ, ગ્રેટર ધેન ઓર ઇક્વલ 68 એટલે 1.2, બરાબર. એટલે 1.2થી વધુ કીધું છે, તો 1.2 એટલે જમણી બાજુ, 1.2 એટલે જમણી બાજુ થી વધુ, વધુ એટલે આપણે વાત કરી ત્યાંની પહેલાં જમણી બાજુ જવાનું, આટલો ભાગ શોધવાનો કીધો છે. આને કહેવાય છેડાનો ભાગ, આને કહેવાય આકૃતિની છેડાનો ભાગ. તો આ શોધવું છે, જ્યારે છેડાનો ભાગ શોધવાનો હોય ત્યારે શું કરવાનું? તો કે ભાઈ આખામાંથી આ બે આકૃતિ દોરવી ફરજિયાત નથી હો એક્ઝામમાં, ફક્ત સમજૂતી માટે આપેલ છે. 0.5 આખામાંથી 1.2નો આટલો ભાગ થાય, એ બાદ કરી તો છેડો વધે. તો પહેલાં 0થી અનંત સુધી એટલે 0.5, એમાંથી 0થી 1.2 બાદ કરો. 1.2ને કોષ્ટકમાં જોઈએ આપણે, જો ઝેડ ટેબલમાં 1.2નું 0માં 0.3849, તો એની આપણે કિંમત મૂકશું. 0.5માંથી 0.3849 બાદ કરો તો 0.1151, એટલે 68થી વધુ સંખ્યા હોય એની સંભાવના 0.1151 છે. બીજું આપણને કીધું છે 32થી ઓછી સંભાવના, એની આપણે હવે આપણને બીજા માટે કીધું છે, વિદ્યાર્થીની સંખ્યા 32થી ઓછી હોય તો 32ને લઈ અને આપણે ઝેડની કિંમત શોધી. 32 - 50/15 -1.2. હવે ને સંકેતમાં લખીએ, સંખ્યા 32થી ઓછી એટલે જે ઓછું હોય ત્યાં ખૂણો આવે, તો એક્સ લેસ ધેન ઓર ઇક્વલ 32, એને ઝેડમાં ફેરવા, પીના પી, એક્સનું ઝેડ લેસ ધેન ઓર ઇક્વલ 32નું -1.2, થઈ ગયું પૂરું. હવે એને આકૃતિમાં બતાવી, -1.2 છે એટલે ડાબી બાજુએ, -1.2થી ઓછું કે એટલે ડાબી બાજુ જવાનું, બરાબર છે. હવે ડાબી બાજુ આપણે ગયા 32થી ઓછામાં, તો પાછું છેડો જ શોધવાનો છે. તો છેડો શોધવો હોય તો 0.5માંથી ક્ષેત્રફળ બાદ કરવાનું જે તે સંખ્યાનું, તો ઋણ બાજુ એટલે -∞ લેસ ધેન ઝેડ લેસ ધેન ઓર ઇક્વલ 0, એમાંથી -1.2થી 0નું ક્ષેત્રફળ બાદ. 0.5માંથી 1.2નું ક્ષેત્રફળ આપણે જોયું અત્યારે 0.3849, એ બાદ કરો તો 0.1151, બરાબર છે. આ રીત આપણે ગણી લીધી છે, પણ દાખલામાં કઈ રીતે પૂછાઈ શકે એના માટે આ એક ગણાવેલ હતું. હવે એ જ રીતે ઉદાહરણ 4માં જોઈએ તો એક સોસાયટીમાં રહેલા પુખ્ત વયના બાળકોનું સરેરાશ વજન 50, મ્યુ 50, સિગ્મા 5. હવે એના માટે વજન માટે આપણે સંભાવના શોધવાની છે. તો પહેલું આપણને આપેલ છે 55 કિગ્રાથી 65 કિગ્રાની વચ્ચે હોય તેની સંભાવના, 55 થી 65. તો એને સંકેતમાં લખીએ તો પી ઓફ
पंचावन लेस देन ओर इक्वल एक्स लेस देन ओर इक्वल पांसठ, झेड में फेरवो पंचावनु एक एक्स झेड पांसठनू त्रण कई रीते आ मळ्यु तो कि भाई झेड नू जे सूत्र छे एक्स माइनस म्यूना छेद में सिग्मा एमां किंमत मूकी एटले आपणने एक अने त्रण मळ्यु बराबर छे। तो एक अने त्रण बन्ने संख्या धन छे एटले बन्ने आकृति में झीरो नी जमणी बाजुए आवशे वन अने थ्री आ बे वच्चेनुं क्षेत्रफळ। तो आवी रीत पण आपणे जोई लीधी छे કે આવો ભાગ આવે ત્યારે શું કરવાનું તો કે ભાઈ મોટામાંથી મોટું એટલે ત્રણનું ક્ષેત્રફળ એમાંથી નાનું એટલે એક એનું ક્ષેત્રફળ બાદ કરો। આ આખામાંથી હું આ એકનો કટકો બાદ કરું તો બાકીનો ભાગ જે જોઈ છે એ મળી જશે। તો ત્રણનું ક્ષેત્રફળ માઇનસ એકનું ક્ષેત્રફળ એટલે 0.1575 આવશે, એ જ રીતે ડાબી બાજુનું આવશે બરાબર છે। તો આ રીતે આપણી આ રીત પૂરી થાય છે। આવા દાખલા ત્રણ માર્કમાં પૂછાઈ શકે છે।